હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજે અગેન ઇન્ફોર્મેટિવ એવો વિડીયો લઈને હું આવી ગઈ છું। આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગશે। જો થોડો પણ ગમે તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ। અને ઇન્સ્ટાગ્રામમાં પણ મને ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા। તો આજે હું તમારા લોકોની હારે શેર કરવાની છું કે અમેરિકામાં જ્યારે આઈ ડૉક્ટરની વિઝિટ કરવી હોય તો તે કેવી રીતના કરવી, એ બધું જ હું આ વિડીયોમાં તમારા લોકોની હારે શેર કરવાની છું। જ્યારે પણ આઈ ડૉક્ટર પાસે જવું હોય ને ત્યારે આપણે એનો અલગથી ને ઇન્સ્યોરન્સ આવતો હોય છે, તો તે હારે લેવો ખૂબ જ જરૂરી હોય છે। મેં તમને એક વિડીયોમાં તમારા લોકોની હારે શેર કર્યું છે કે અહીંયા ઇન્સ્યોરન્સ કેટલી ટાઈપના હોય છે, અહીંયા કેટલો ખર્ચો થાય છે મંથલી, એને રિલેટેડ જે વિડીયો બનાવ્યો હતો ને એની અંદર મેં તમને ડિટેલમાં સમજાવ્યું છે કે અહીંયા ડેન્ટલ, આઈ અને હેલ્થ મીન્સ કે એના ત્રણેયના ઇન્સ્યોરન્સ અલગ અલગ હોય છે કે જે આપણે લેવા પડતા હોય છે, અને એનો પર મંથ ચાર્જ બધાના ડિફરન્ટ હોય છે। તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ આઈ ચેકઅપ માટે। જિજ્ઞેશને આઈ ચેકઅપ કરાવવાની હતી, તો બસ અમે ત્યાં જઈ રહ્યા છીએ અત્યારે। તો અહીંયા જે આપણે આઈ લેબ હોય ને તો ત્યાં જનરલી કરી દેતા હોય છે, અને ત્યાં એ લોકોના મશીન અને ડૉક્ટર ત્યાં જ તમને મળતા હોય છે। ત્યાં આપણે કેવી રીતના કે કોઈ પણ લેન્સ કાર્ટમાં આપણે જઈને આપણે કરાવી શકીએ ને, એવી રીતના અહીંયા નથી હોતું। પછી હોય છે અહીંયા સ્પેક્સની જ એની શોપ હોય છે, પણ ત્યાં એના ડૉક્ટર બેઠા હોય છે, તો ત્યાં જનરલી આપણે જવાનું હોય છે। તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ ત્યાં, અને જે પણ બિલ ને એ થશે એવું બધું જ આ વિડીયોમાં દેખાડવાની છું। મારો વિડીયો તમને થોડો પણ ગમે તો પ્લીઝ લાઇક કરવાનું બિલકુલ પણ ના ભૂલતા। તો અત્યારે અમે પહોંચી ગયા છીએ અંદરની સાઈડ, અને જિજ્ઞેશ અહીંયા બેસવાનું કીધું હતું। આખું આઈ એક્ઝામ સેન્ટર જ છે, તો અહીંયા આપણે બેસી શકીએ। અને બસ હવે જે પણ થશે એ બધું જ હું તમારા લોકોની હારે વિડીયોમાં આગળ શેર કરતી જઈશ। સૌથી પહેલાં તો અહીંયા ટાઈમે આવવું ને ખૂબ જ જરૂરી હોય છે। તમારે 5 મિનિટ પણ લેટ થઈ જાય ને તે લોકો અપોઇન્ટમેન્ટ કેન્સલ કરી નાખતા હોય છે। તો અમારે એવું જ થયું હતું। અમારે 4:55નો ટાઈમ હતો, આની આગળના દિવસે પણ અપોઇન્ટમેન્ટ લઈને રાખી હતી, પણ એમાં જિજ્ઞેસે 5 મિનિટ ખાલી લેટ થયું તો એ લોકોનો કોલ આવ્યો હતો, તો એ લોકોએ અપોઇન્ટમેન્ટ કેન્સલ કરી નાખી હતી। અને સૌથી પહેલાં તો અહીંયા બિલને એવું બધું પેમેન્ટ કરી દીધું જિજ્ઞેસે, અને હવે એનો ટર્ન છે અત્યારે અંદર ચેકઅપ માટે જાય છે તે। તો અહીંયા ઘણા જ બધા અલગ અલગ ટાઈપના એ લોકોએ મશીન્સ રાખ્યા હતા, અને જિજ્ઞેસને ઘણી જ બધી ક્વેરી એ લોકો પૂછતા હતા। તો બસ અહીંયા અત્યારે જિજ્ઞેસનું ચેકઅપ એ લોકો કરતા હતા। અને અહીંયા જે અમે આજે જે પેકેજ લીધું હતું ને તે આખું ખાલી નંબર માટેનું જ નહોતું, તે કહીને કે આખી ફૂલ આઈસ એ લોકો ચેક કરે એનું હતું। તો અહીંયા કહીને રેટિના એન્ડ ઓલ પણ એ લોકો ચેક કરી દેતા હોય છે, તો એવી રીતના પણ અહીંયા કરતા હોય છે। તો આજે અમે એ આખું પેકેજ લીધું હતું, અને એ પેકેજનો ભાવ ને બધું જ હું તમારા લોકોની હારે હમણાં શેર કરીશ કે અમારે ઓલ ઓવર ટોટલ વિથ સ્પેક્સ કેટલા થયા। અને જ્યારે પણ અહીંયા તમે ચેક કરાવો ત્યારે થોડોક તો નંબર આવે, જિજ્ઞેસ સાવ માઇનર પોઈન્ટમાં જ આવ્યો છે, બટ એ લોકોએ રિકમેન્ડેડ કર્યું કે તમે જો ચશ્મા પહેરો તો વધારે સારું, તો પણ ચાલે એવું છે, બટ એ લોકો રિકમેન્ડેડ હંમેશા કરતા જ હોય છે, અને પહેરવા પણ જોઈએ। તો બસ અહીંયાથી જે પ્રોસેસ પૂરી થઈને અહીંયા પછી જિજ્ઞેસને એક અલગ કેબિનમાં લઈ ગયા હતા, અને એ અલગ કેબિનમાંથી ને ત્યાં ડૉક્ટર આવ્યા, અને ડૉક્ટર એને આપણે ત્યાં પછી અહીંયાથી જ્યારે મશીનમાંથી ને બધું ચેકઅપ થઈ ગયું ને પછી એ લોકોને જ્યારે અલગ કેબિનમાં લઈ ગયા ને ત્યાં આપણને જે ડૉક્ટર ABCD બધું વંચાવે ને આગળ બોર્ડમાં રાખીને ટ્રેડિશનલી એ રીતના પણ એ લોકોએ ચેક કર્યું હતું। તો તે પણ એના બધા રિપોર્ટ નોર્મલ આવ્યા હતા, બટ માઇનર જે નંબર હોય એ છે એને। તો ધેટ્સ ઇટ। અને હવે અહીંયાથી જ એ લોકો સ્પેક્સ પણ બનાવી દેતા હોય છે, તો હવે એની પ્રોસેસ શું હોય છે એ હું બધું જ તમારા લોકોની યાર આ વિડીયોમાં શેર કરવાની છું। સૌથી પહેલાં તો એ કહેવા માગીશ કે અહીંયા આઈ ચેકઅપ તમારે યરલી તમારે ફ્રીમાં કરાવી શકો છો, તો એનો ચાર્જ એ લોકો ખાલી $10 લેતા હોય છે અહીંયા, પણ જો તમારે વિથ રિપોર્ટ જોતો હોય ને તો તમારે $59 કે દેવા પડતા હોય છે। તો આજે એટલો ચાર્જ થયો હતો વિથ રિપોર્ટ। તો
અમારે મીન્સ વિથ રિપોર્ટ જ જોતો હતો, તો અમે એ પ્રેફર કર્યું હતું. અને અહીંયા હું અને મીશાભાઈ બેઠા હતા. તો આ એ લોકોનું આખું સેન્ટર છે અને અહીંયા સરસ મજાના શેડ્સ એને મળતા હોય છે. અને જિજ્ઞેસ અત્યારે ટ્રાય કરી રહ્યો છે ચશ્મા કયા સારા લાગે, અને એટલા જ તમે ફાઇનલ પણ કરી નાખ્યા કે કયા સારા લાગે છે તે. અને અહીંયા જ્યારે તમે સ્પેક્સ બનાવડાવો ને ત્યારે ઇન્સ્યોરન્સ પણ તે કવર કરતું હોય છે. તો બસ અહીંયા અમારે આજે ટોટલ બિલ થયું હતું $359 અને જ્યારે ઇન્સ્યોરન્સ પે કરે ને એના ઉપરથી અમારે પે કરવાનું થયું હતું $149. એટલે મીન્સ $200 અમારા ઇન્સ્યોરન્સે પે કર્યા હતા, બાકી અમારે કરવાના હતા ઉપરના જે થાય તે. તો જિજ્ઞેસ અહીંયા છે ને તરત ચશ્મા નથી દઈ દેતા હોતા એ લોકો. મીન્સ કે પ્રોપર ચેક કરે કે તમારી સાઇઝ પ્રમાણે તમારા મીન્સ કે તમને કેવી રીતના દેખાય છે. એ લોકોએ પ્રોપર એક ફોટો પણ પાડ્યો હતો કે તમારા મીન્સ ફેસ પ્રમાણે પણ તે સેટ થઈ જાય, તેવી રીતના આખું પ્રોસેસ હોય છે. જ્યારે પણ સ્પેક્સ આવી જશે ત્યારે હું શેર કરીશ કે કયા અમે ફાઇનલ કર્યા હતા તે. તો જિજ્ઞેસ આપણે આજે ગયા હતા ને આઈ ચેકઅપ અને બધું તે કરાયું, બરાબર? તો બિલ ને બધું કેટલું થયું હતું? મેં એકચ્યુઅલી આગળ વિડીયોમાં કીધું પણ મને અડધા જ બિલની ખબર હતી. ટોટલ બિલ થયું હતું $519 અને ચેકઅપના $49 થયા હતા. 519માંથી ઇન્સ્યોરન્સ બધું કવર કરતા આપણે પે કરવાના $140 થયા હતા. ઓકે, બાકીનું બીજું બધું ઇન્સ્યોરન્સે કવર કર્યું છે. ઓકે, બરાબર. એટલે ટોટલ $550 $550 જેવું બધું થઈને $550 થયા, રાઈટ? રાઈટ. ઓકે, એમાંથી 49 પહેલા આપણે ભર્યા અને 140 બીજા સ્પેક્સના. એમાં પાછું આપણે ડોક્યુમેન્ટ એકચ્યુઅલી જોતું હતું એટલે ને. હા, આપણે રેટિના ચેકનું ડોક્યુમેન્ટ જોતું હતું એટલે. બાકી તો $10 જ હતા આઈ ચેકઅપના ઇન્સ્યોરન્સમાં. ઓકે, તો બસ આજનો વિડીયો આટલો જ હતો અને હું ભૂલી ગઈ હતી કે એન્ડ કરવાનું જ. તો વિચાર્યું ચલો હું અત્યારે વિડીયોનું એન્ડ કરી દઉં. અને તમને લોકોને કેવી ઇન્ફોર્મેશન મળી જરૂરથી ને તમે મને કમેન્ટ કરજો. કાંઈ પણ જાણવું હોય તો પણ જરૂરથી તમે મને કમેન્ટ કરી શકો. અહીંયા જ્યારે તમે આઈ ડેન્ટિસ્ટ પાસે જાઓ ત્યારે પણ એના અલગ ઇન્સ્યોરન્સ કાર્ડ આવતા હોય છે, એ પણ આપણે હારે રાખવા પડતા હોય છે. જેટલું બની શકે એટલું મેં ડિટેલમાં તમારા લોકોની હારે શેર કર્યું છે. અહીંયાનો ચાર્જ શું હોય છે તે પણ મેં તમારા લોકોની હારે શેર કર્યું છે. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગ્યો હશે. જો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની યારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર. અને હા, પાછળના બેકગ્રાઉન્ડને બિલકુલ પણ ધ્યાનમાં નહીં દેતા, કારણ કે અત્યારે અહીંયા કરી રહી હતી કામ, એટલે મેં અહીંયાથી જ હું વિડીયોનું એન્ડ કરું છું. ચલો બાય બાય.